આ રાણી ગામની જગ્યામાં મારી માં સિંધુડી નારડી નારસિંગની ગઈ બિરાજમાન તખત માથે હતા રે પાવા માથે હવે બધા મોટા મોટા વડીલો બેઠા છે એટલે હવે ઘડીક જમાવી ઘડીક જામે તો મજા આવે હું થયું લા હા જી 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 હુડાવન કનાળીવન બાપૈયાવન માં સાગર ની જયારે વેળું આવે ને એ તો હાસા જીનું રતન પાર રતન ગરી હોય ને રતન માં હાલે માં સાગર જેથી વર્ષે ને તેથી હાસા મોતીડાનો મેં વર્ષાવ સાગર માં સાગર ના પંખીડા માણિયાના બેકમાં લીલા લહેર કરે તેથી મીઠા મેરામણમાં શાયર રાજા રાજ કરે મીઠો મેરામણ શાયર રાજા રાજ કરે શાયર રાજા પોરણ ને કેવા માંડ્યા પોરણ આ આખું સમજો ને તમારે હાંસવાનું છે જેટલા ભુવા ભક્તો વાણિયા પઢિયાર જોશી અને કલાકારો અને સાંભળવા આવે એ બધા સાંભળજો ને આમાં થોડુંક જ ઝીણું ઝીણું લેવાનું છે આમાં ઝાઝુ કઈ છે નહીં આ બધો દેવીનો વ્યવહાર છે સમજો તો નકર તો આમાં કલાકારી તો ઘણા દુનિયામાં ગાય જ છે ને ગાવા વાળા થવાના જ છે ને થતા જ આવે છે મારો મીઠો મેરા માળ દીવી નવાલો લાગ્યો પોરણ કેવા મને શાયર રાજા આવડો મોટો સમંદરમાં મારી એકલીને ક્યાં માટા મારવા અને એ તારો સમંદર મારો સોખો રાખવાનો સમંદરમાં શેવાળ ન સડવા દેવાય સમંદરમાં શેવાળ સડે તો મારા શાયર રાજા નું હલકું દેખાય મેઘ સતી રાત જાની ગયેલી શાયર રાજા મુંજાઈ ગયા નાકી લો મુંજાય ને એનો કઈ ઉપાય નથી કાક બોલન વાત કરી નાખે ને તો એનો કાક ઉપાય થાય આ તો દેવીની વાતો છે અને દેવી જયારે વ્યવહાર આપવા હાલી નીકળે
હો વરાને વેણે વેગે ને ભુવા દાદા ત્યાં હું દેવી નો સાંભળે અને જયારે દેવી ના સાંભળે ત્યારે કલાકમાં સાંભળે લાય મારે કામ છે તારું અહીંયા આવી જાય તો આખો સમુદ્રમાં મહાદાળ વિયો જાય અને નો જાય ને તારે નાતીલો આટાય ન ઉકળો હા ઘણું ઘણું આમાં થઈ જાય તો સમજણ ની માલપા 1 મહિનો 2 મહિના 3 મહિના 4 મહિના થવા મહિના આવડો મોટો શેવાળ કોઈ નુખી એક પછી થોડો શેવાળ સરવા મહિના ભુવા દાદા શેવાળ સરતા માં સાગરમાં વાસ આવવા માંડ્યા 100 ઘઉંની ધરતી માથે શેવાળા બહાર નીકળે ને તો શેવાળની વાસ આવવા સાયર રાજા કે આવો મેને બાપેલે મારા શેવાળ આવો શેવાળ કોને સડાઈ દીધો પોરણ ત્યાં ગયા પોરણ ત્યાં જઈને વિચારમાં પડ્યા કોને કહેવા જાવ હરીફરીને બે આટલા બધા નાતીલા બેઠા હોય તો કહેવાય થાય ભાઈ આમ બોલાય પણ હરીફરીને બે કોને કહેવા જાવ પોરણ અમારા સમંદરની મારી પાસે શેવાળ સડી ગઈ હું શું કરું યાર મારીથી જેટલો આટો મરાય ને એટલું મરાય છે અમરજે મારી માં સિંદુરી મેડી નારસિંગાની દેવી તારી જગ્યા સાસ પોરણ કેવા મની મન સયર રાજા કઈ વાંધો નહીં દીવ ઉગવા દો હવે તો ક્યાંક મારે આટો મારવા જવો પડશે પ્રભાત નો પોર થઈ ગયો સમકીવા દીસડી પોરણે કીધું પોરાણ કે હવે તો હું હંસડા ગોતવા જાઉં છું નથી હંસડા ગોતે નથી ચડતા આપણા મગજની માલ એવું હોય ને બધાને હંસને બોલાવા જવા ન મળે સમય ન મળે આ જેટલા મારી નાચ દાટી ને બધાને મારે ઘેરે લઈ જાવ કોઈ આવશો ટાઈમ નથી કોઈને ટાઈમ નથી એવો કોઈના ઘેરે મહેમાનગતિ કરવા જવાનું પણ અત્યારે કેવા થીર થઈને બેઠા છે એ કોઈ તમારા નાતીલાના કહેવાથી કોઈ ભુવાના કહેવાથી નથી એ કઈ નાતીલા આવ્યા આવડી મારી દેવી સિંધુડી મેળી નારસિંગાની દેવીના ખાલી કંકુતરામાં નામ લખ્યા કે રાણી ગામની મારી દેવી સિંધુડી જમશે આ એના દર્શનના રૂપે અહીંયા આવ્યા મારા હંસડા છે આ બધા બેઠા મારા હંસ છે એમાં અમારા બહાદુર દાદા કીધું પાલીતાણા માળા રાજ પખ રતન પખ ને ગુરુ પખ ને મારા હંસડા હસીને જેને દાંત પારખે રોયે કાજળ જાય મનની ઝૂલે મનમાં ઘણ લકડ ને ખાય નતીલો ઘણ જેવડો તેવડો નાનો એવડો તો હોય અને માથ વિખાવા વડલો હોય ને એની અંદર ઘણ બેહી જાય ને એ 100 મહિને 12 મહિને ફૂકાવા માંડે એ પાકો દેવી નો જના ઘણ બેઠો હોય મારી નાજ દેવી નો ઘણ બેઠો હોય ભુવા દાદા જેને દેવીનો ઘણ બેહી જાય ને એને હાસા ઘીમાં ઉભો રાખો તો એને લોહી નો સડા બાપ શું થશે અમારી દેવીનું શું થશે અમારા બાપ લાગીનું હા બળના શિરુડી હા બળના પ્યારને બાપ મારી શિરુડી
દિશે ઉડી હાજી અરે મારી મહાસાગર પણ બાપ જેથી બાપના દીકરાનું પડખું મૂક્યું તારે નાતીલો ઓઢા કોને દેહ સાંભળો જેથી દેવીનો ભાગલો પડે ને બહુ સમજાય કે વાત નથી દુઃખ સુખ ને મનાવા સુખ કરવી મારા રુદિયાની વાત મના કરવી હા બલ નાશી ધૂળી હા બલ બાપી મારી દેવી ક્યાં જઈશ મારી દેવી મને છેતરી નાખી આ પોરણે મને છેતરી નાખી મારા શેવાળમાં અમારી સાસરીમાં મારી ભૂલ આવી નથી લો આપણી ભૂલ આપણે ગાયવી પડે હો હા આપણી પોતાની ભૂલ હોય ને ભૂવા દાદા આપણે ગાયવી પડે હાવ પછી મોટું ન થઈ જાય જેથી દેવીના ખાનાની વાતો આવતી હોય ને તેથી આપણી ભૂલ અથડાતી હોય ને આપણે ગાયવી પડે દેવીને કેવું પડે મારી રવા દે પાછી વળી જા કેવા કવિ ગાય કે વસ્તીના દવેકના લઈને દેવી હિમાલય સેવા હેલી નીકળી એ વસ્તી કપાતર પાકી જાય ત્યારે દેવી હિમાલય સેવા હેલી નીકળી અહીંયા ગાવા આવ્યો ને તારનો શું ભૂવો પઢિયાર ગરીબ જેમ મારી નાચને આદર ભાવ આપે છે હરી ફરીને 3 જણા મારી નાચને આશીર્વાદ આપ્યો મારી નાચનું પાણીનું પરબ બનાવ્યું કોની હાટુ ભીખ માંગે દેવી હાટુ મારા રાજના મગલા મારા રાજના પોરણને સાયા રાજા કેવા મળ્યા પોરણ ક્યાં સુંદર તારો આ સિંહાસનની ગાદી તારી માથે હવે તું હંસડા ગોતવા હાલી નીકળું તો મારો હંસ મને મળી જાય તો આ જગ્યાની માલમાં લઈને ગઈ સાયા રાજા દલ્યા કરો ભાણ ઉઠો સબ્જીમાં સેડો તો હાલી નીકળી ખોઈમાં ભાતું લેવું પડે દેવી હાટું થઈ હા આ મહાસાગર સમુદ્ર છે કોઈની થઈ નથી થાતી નથી હો વરાના પઠાણ પી ગયેલો હોય ને તો એને ક્યાંક તાર મારે વ્યવહાર ગાવો આ કોઈનું થયું નથી થાશે પણ આપણા વડવાની જે ગરીબાઈ રાગ છે ને એટલા કાબરા સંદર્ભના દર્શન થાય છે નાતી લો આપણા ગઢિયાના પૂનથી નકર અમારી જેવા તો અમે કોઈ પણ એવું માયકાલા નથી થાય એમ કે દેવી હાટુ થઈને ભગવો ભેખ પહેરેલા મારી નાય દેવી ભગવો ભેખ પહેરાવે દેવી કામ કરા મુકાવે બહુ ધ્યાનથી સાંભળજો દેવી માયાનું બાળ ભંગાવી નાખે અને દેવી સીમાડા હોતે તગડી મૂકી પછી તો હું છે કે મારી જેવા પ્રજા થાય કોઈ નથી કહેતો હું મારી માથે લઈ લે તમ તારે મારી જેવી પ્રજા થાય અને એક બાપના 5 દીકરા હોય 4 નું કહળ હાલતું હોય મારી જેવાનું કહળ ન હાલતું તરત કહેવાય ભાઈ એની ભેગું મારું કહળ નથી હાલતું મારો હવા નોખો બંધાવો નાતી લો એક બાપના એક માના અને 4 નું હાલે ને 1 નું ન હાલે એનું શું છે
પણ જેની ભૂલ આવતી હોય ને ભૂલ દેવી પે નો ગાય ને તારે કહળ નો આવતું નથી. ભણેલ ભૂલી જાય મોટી ભીત નાગર દેને નમવા નો દેતો બાપ.